हेलो फ्रेंड्स, अमीशास कन्फेक्शनरी में आप सौનું स्वागत है। आज हूँ तमारा माटे नवी फ्लेवरनी चॉकलेट लईने आवी छुं। आशा है कि तमने जरूरथी गमशे। तो फ्रेंड्स, अहींया मैं 50 ग्रामनु डार्क चॉकलेट कम्पाउंड लीधो छे अने ए रूम टेम्परेचर पर ज छे। हवे तेने आपणे पीसीस में कट करी दईए। आपणे नाना पीसीस में कट करीशुं तो ए जल्दीथी मेल्ट थई जशे। तो आ रीते आपणे एने पीसीस में कट करी दईए अने पछी एने 30 सेकंड्स माटे माइक्रोवेव करवानुं छे। फ्रेंड्स, आने तमे डबल बॉयलरनी मेथडथी पण गरम करी शको छो। हूँ अत्यारे माइक्रो में गरम करी दईश एने। तो मैं 30 सेकंड्स माटे आपणुं डार्क चॉकलेट ने मेल्ट करी दीधुं छे। हवे आपणे तेने सारी रीते स्टर करी लईए जेथी करीने आ चॉकलेट जे छे ते रूम टेम्परेचर पर आवी जाय। आ रीते एने आपणे कन्टिन्युअस स्टर करवानुं छे। हवे मारी पासे आ टाइपनो स्क्वेर मोल्ड लीधेलो छे। तेमां आपणे आ चॉकलेट ने पोर करवानी छे। फ्रेंड्स, अहींया आपणे मोल्ड ने आखा नथी भरी देवाना, हाफ ज भरवाना छे। तमे जोई शको छो कि हूँ मोल्ड ने हाफ ज भरी रही छूं। अत्यारे मैं डार्क चॉकलेट में कोईपण फ्लेवर एड नहीं करी। सिंपल आपणे कम्पाउंड ने मेल्ट करीने ए ज आपणे मोल्ड में एड करी रह्या छे। फ्लेवर आपणे हवे बनाववाना छीए। तो फ्रेंड्स, आपणे बधी चॉकलेट ने मोल्ड में पोर करी दीधी छे। हवे आपणे मोल्ड ने 2 થી 3 वखत टेप करवानुं छे। आ रीते टेप करी दईशुं। हवे मोल्ड ने आपणे चारे बाजू आ रीते एने आपणे फेरवीशुं जेथी करीने चॉकलेट मोल्डना दरेक कॉर्नर सुधी पहोंची जाय। आ रीते चारे बाजू मोल्ड ने फेरववानुं छे। तो फ्रेंड्स, चारे बाजूथी आपणो मोल्ड कवर थई गयो छे। हवे तेने फ्रीज में 10 मिनिट माटे सेट करवा मूकीशुं। हवे आपणे तेनुं फिलिंग रेडी करवानुं छे। तेना माटे आ रीतनो मैं नेस्ले एवरीडेनो मिल्क पाउडर लीधो छे। ते मैं 3 टेबलस्पून लीधो छे। फ्रेंड्स, આપણે એક બાઉલમાં 3 ટેબલસ્પૂન મિલ્ક પાવડર લઈ લઈએ। હવે મેં સ્ટ્રોબેરી ક્રશ લીધું છે। તમે જોઈ શકો છો સ્ટ્રોબેરી ક્રશ છે। તે મેં હાફ ટીસ્પૂનથી પણ ઓછું લીધું છે। આપણે આજે સ્ટ્રોબેરી ફ્લેવરની ચોકલેટ બનાવીશું। આ રીતે સ્ટ્રોબેરી ક્રશ એડ કરી દીધું છે। હવે એને સારી રીતે મિક્સ કરવાનું છે। તમે જોઈ શકો છો હું હાથેથી એને સરસ રીતે મિક્સ કરી દઈશ। હાથેથી આ રીતે મિક્સ કરવાથી એક ટાઈપનું બાઇન્ડિંગ આવી જશે આપણા સ્ટફિંગમાં। આપણે લોટ બાંધતા હોય એ રીતે થઈ જશે। તો ફ્રેન્ડ્સ, અહીંયા મને કલરની જરૂર છે કારણ કે મને થોડો ડાર્ક રેડ કલર જોઈએ છે।
તો એના માટે મેં જેલ ફૂડ કલર યુઝ કર્યો છે. એ મેં 2 ડ્રોપ રેડ જેલ કલર એડ કર્યો છે. હવે એને સારી રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો સરસ રેડ કલર આવી ગયો છે આપણા સ્ટફિંગમાં. અને બાઇન્ડિંગ પણ સરસ આવી ગયું છે. હવે આપણે આને ચોકલેટમાં ફિલ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ 10 મિનિટ પછી આપણી ચોકલેટ ફ્રીઝમાં સેટ થઈ ગઈ છે. હવે તેને બહાર લઈ લઈએ. તમે જોઈ શકો છો આપણી ચોકલેટ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે દરેક ચોકલેટની ઉપર થોડું થોડું આ સ્ટફિંગ મૂકવાનું છે. આ રીતે આપણે એને દરેક મોલ્ડમાં મૂકી દઈએ. આ રીતે આપણે દરેક મોલ્ડમાં સ્ટફિંગ મૂકી દઈશું. છે ને ફ્રેન્ડ્સ એકદમ ઇઝી રેસીપી. આશા છે કે મારી રેસીપી તમને પસંદ આવી હશે. તો મારી રેસીપીને લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણી બધી ચોકલેટમાં સ્ટફિંગ મુકાઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં 50 ગ્રામ ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ લેવાનું છે અને એને 30 સેકન્ડ માટે માઇક્રોવેવમાં મેલ્ટ કરી દેવાનું છે. અને આ ચોકલેટથી આપણે આપણા મોલ્ડને કવર કરવાનો છે. તો 30 સેકન્ડ્સ માટે માઇક્રોવેવ થઈ ગયું છે. હવે તેને આપણે સ્ટર કરીને રૂમ ટેમ્પરેચર પર લઈ આવવાનું છે. આ રીતે આપણી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને આપણા સ્ટફિંગની ઉપર ડાર્ક ચોકલેટથી કવર કરવાનું છે. આ રીતે આપણે દરેક ચોકલેટને કવર કરી દેવાની છે. આ રીતે બધી ચોકલેટને આપણે કવર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે આપણી બધી ચોકલેટ કવર થઈ ગઈ છે. હવે આપણે તેને ટેપ કરી દઈએ જેથી કરીને એર બબલ્સ બિલકુલ પણ રહે નહીં. અને મોલ્ડને થોડું ક્લીન કરી દઈએ. હવે મોલ્ડ ક્લીન થઈ ગયો છે. હવે તેને મેં 10 મિનિટ માટે ફ્રીઝમાં સેટ કરવા મૂકી હતી અને 10 મિનિટ પછી આપણી ચોકલેટ બનીને રેડી થઈ ગઈ છે. હવે એને આપણે ડિમોલ્ડ કરી દઈએ. ફ્રેન્ડ સિલિકોન મોલ્ડ હોવાથી આપણી ચોકલેટ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે.
પહેલાં આપણે કોર્નર્સથી એને છૂટી કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ચોકલેટ સરસ બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે બધી ચોકલેટને અનમોલ્ડ કરવાની છે. તમે જોઈ શકો છો આપણી ચોકલેટ ઇઝીલી અનમોલ્ડ થઈ રહી છે. આ રીતે આપણી બધી ચોકલેટ બનીને રેડી થઈ ગઈ છે. હું તમને એક પીસ કટ કરીને બતાવીશ કે અંદરથી આપણી ચોકલેટ કેવી લાગે છે. અહીંયા એક ચોકલેટને હું કટ કરીને તમને બતાવું છું કે અંદરનું સ્ટફિંગ આપણું કેવું લાગે છે. ફ્રેન્ડ્સ, નાના મોટા સૌને ભાવે એવી આપણી સુપર ડિલિશિયસ ચોકલેટ બનીને રેડી થઈ ગઈ છે. આશા છે કે આ નવી ફ્લેવરની ચોકલેટ તમે ખૂબ એન્જોય કરશો. તો ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને ચોકલેટ કેવી લાગી. મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક અને શેર જરૂર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.